નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આપણે જે સંકલન ચેપ્ટર ભણતા હતા તેમાં આપણે 7.2 માં ઓલમોસ્ટ 1 થી 36 દાખલા આપણે ગણી લીધા છે, બરાબર। જો તમે વિડીયો ન જોયો હોય તો ખાસ કરીને નીચે જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેમાં લિંક આપેલી જ છે, તેમાં થઈને તમે જોઈ શકો છો। આજે આપણે વાત કરવાના છીએ 37મો, 38મો અને 39મો જે દાખલો છે એ 37મો તમારે દાખલો જ છે અને 38 અને 39 તમારે કેવા છે, એમસીક્યુ છે, એ પણ આપણે અહીંયા સોલ્વ કરીશું, બરાબર। અને આપણે જે 7.2 છે એ આપણે અહીંથી પૂરું કરી દેશું। ચાલો જોઈએ પહેલા આપણે 37મો દાખલો છે કેના ઉપર છે ભાઈ, તો કે જો આપણે શું વાત કરી હતી કે નીચેના બરાબર આપણે ટી લેતા એવું કરતા હતા, બરાબર। પણ આમાં જો તમે નીચેના બરાબર ટી લ્યો તો આનું વિકલન શું થાય, તો x 1 + x ની 8 હોય, આનું તમે વિકલન કરો 0 અને આનું આવશે આપણે 8x ની 7 બરાબર, આવું થાય। પણ આવું આપણે ઉપર ક્યાંય દેખાતું છે નહીં, તો એનો મતલબ એવો થયો કે આ નીચેના બરાબર આપણે આદેશ લેવાનો થશે નહીં। તો આપણે કેના બરાબર આદેશ લેવાનો ભાઈ, તો કે જો તમને અહીંયા એક આઈડિયા આવી જાય કે tan ઇન્વર્સ x ની 4 છે, તો tan ઇન્વર્સ x નું વિકલન શું થાય, 1/1 + x² થાય, તો x ની 4 નો સ્ક્વેર કેટલો થાય, x ની 8 થાય। તો એનો મતલબ એવો થયો કે તમારે આ જે કાઉન્સ છે ને tan ઇન્વર્સ x એના બરાબર આદેશ લેવો પડશે, બરાબર। પણ શું છે, tan ઇન્વર્સ x ની 4 બરાબર t તમે આદેશ લ્યો। હવે આપણે જોઈએ તો tan ઇન્વર્સ x નું શું થાય, 1/1 + x², એટલે અહીંયા x છે એને કેટલી થાય 2 dx બરાબર dt થાય, આવું રેડી। તો જો લખો 1/1 + 1 ની 8 dx બરાબર dt। હવે જો આ આખું વેલ્યુ જશે dx ભેગું જોઈ લ્યો જશે આ, તો એનો મતલબ એવો થયો આની જગ્યાએ આપણે શું મૂકી દેસી dt અને આની જગ્યાએ t, બરાબર કે નહીં। પણ જો હજી એક વસ્તુ ભૂલાઈ જાય છે, કઈ, તો કે x ની 4 x નું 4 છે એનું વિકલન થાય તો શું આવી જાય ભાઈ, અહીંયા x ની 4 નું વિકલન થશે એટલે 4x ની 3 આવી જશે, કેટલી આવશે ભાઈ, 4x ની 3। તો એનો મતલબ આપણું જે x નો ઘન છે એ પણ આની સાથે ચાલ્યો જશે, વધશે 4, તો 4 અહીંયા ક્યાંય જશે ભાઈ, ડિવાઈડમાં એટલે કે ભાગાકારમાં આવી જશે, રેડી। એટલે આટલો પાર્ટ છે એ આપણો dt/4 માં આવેલો જશે, તો લખી નાખીએ ભાઈ i બરાબર ઇન્ટિગ્રેશન કેટલો પાર્ટ જોઈ લેજો ભાઈ, આટલો જે પાર્ટ છે ને કયો, આટલો પાર્ટ એ આખે શેમાં આવેલો જશે ભાઈ, dt માં ચાલ્યો જશે, બરાબર। એટલે dt/4 અને અહીંયા શું આવશે, sin * t, એટલે શું આવી ગયું ભાઈ, sin t, બરાબર। હાલો ભાઈ હવે sin t નું સંકલન કરવાનું રહ્યું, sin t નું શું થશે, -cos t, એટલે -cos t અને dt/4 છે, બરાબર। તો 4 નું તો આપણે 1/4 જ આગળ કોમન કાઢી લેવાનો પ્લસ c। પણ ખાસ મેં તમને કીધું હતું શું, તો કે t ની વેલ્યુ મૂકવાની ભૂલવાની નથી, t એટલે કોણ છે ભાઈ, tan ઇન્વર્સ x ની 4, તો અહીં શું આવશે 1/4 કાઉન્સમાં માઇનસ cos બ્રેકેટમાં tan ઇન્વર્સ x ની 4 વત્તા c, આ તમારો છે એ ફાઇનલ આન્સર બનશે, રેડી, ક્લિયર। આની પહેલા પણ મેં તમને કીધેલું હતું કે દર વખતે ઓલમોસ્ટ બધામાં આપણે શું કરતા હતા, નીચેના બરાબર t લેતા હતા, પણ આમાં આના બરાબર t લેશો તો થશે નહીં, એટલે આપણે જે કાઉન્સમાં આપ્યું છે એના બરાબર t ધાર્યું છે, એના બરાબર t આદેશ લીધો છે, બરાબર। એટલે ધ્યાન રાખવાનું, કાઉન્સ હોય તો જનરલી એના બરાબર t ધારશો એટલે ઓલમોસ્ટ તમારો સમ બધો થઈ જ જશે, ક્લિયર। અને બીજું કે અહીંયા જો x ની 4 છે તો x ની 4 છે તો x ની 4 નું રિપીટ કરવાનું ભૂલતા નહીં, જો એ ભૂલશો તો પણ તમારો માર્ક કપાઈ જશે, એટલે આન્સર ખોટો આવશે, રેડી, ક્લિયર। ચાલો હવે થઈ ગયો 37મો દાખલો। હવે 38મો દાખલો જો એમાં તમને આપણે હમણાં આ કોન્સેપ્ટમાં વાત કરીએ પહેલા કેના બરાબર ધારવાનું ભાઈ, નીચેના બરાબર। ચાલો નીચેના બરાબર તમે t ધારો તો એનું વિકલન શું થાય, તો જો આ રીતના હોય x ની 10 + 10 ની x, તો એનું વિકલન શું થાય, તો x ની 10 નું થશે 10 આગળ આવે અને 1 ઓછી એટલે 10 x ની 9 વત્તા 10x એટલે આ a⁻x જેવું થયું, તો a⁻x નું a⁻x અને log a, બરાબર, એટલે કે log 10 આવું આવે કે ન આવે એનું વિકલન, તો કે આ એનું વિકલન આવું આવે, બરાબર। ચાલો આનું વિકલન જુઓ, હવે આ જે છે 10x ની 9, તો કે 10x ની 9 10⁻x અને log 10 એટલે 10⁻x log 10 આવી ગયું કે ન આવી ગયું, તો એનો મતલબ એવો થયો કે આ આખું કેના ભેગું આવેલું જશે ભાઈ, તો કે dx ભેગું આવેલું જશે, કેના ભેગું આવેલું જશે, dx ભેગું। તો અહીંયા શું આવી જશે ભાઈ, કાંઈ નહીં, ખાલી શું આવી જશે dt અને આ આપણું t, તો આનું આ રીતના બની જાય 1/t dt। ચાલો 1/t નું શું થાય, 1/t એટલે log t આવે છે ને યાર ભાઈ, તો log t, તો ડાયરેક્ટ જો વિકલ્પમાં તમને ખબર પડી જશે કે log t, તો log t છે તો આનો આન્સર આવો આવી શકે, ડાયરેક્ટ જો હું લખું છું આન્સર આમ આવશે log
ટી ની જગ્યાએ શું મૂકવાનું આપણે ટી ધાર્યું છે ઈ કેના બરાબર ટી ધાર્યું હતું આના બરાબર ટી ધારેલું હતું બરાબર તો આ ટી તો x રેસ ટુ 10 પ્લસ 10 રેસ ટુ x પ્લસ c આ તમારો ફાઇનલ આન્સર થશે ક્લિયર ખાસ કરીને જોવાનું વિધેય કયું છે અને વિકલન કયું છે જો વિધેય બરાબર લેશો તો તમારા ઉપર વિકલન ભેગો dx આયલો જ જશે ક્લિયર ચાલો હવે આપણે બીજું એમસીક્યુ જોઈએ જો આમાં તમે ડાયરેક્ટ કરશો કે ભાઈ sin square x t તો sin square x નો 2 sin x cos x થાય ભાઈ તો કે હા પણ એવું તો આપણે છે નહીં તો આમાં તમારે થોડુંક લોજિક વાપરવાનું કે જો 1/sin square એટલે શું થાય cos x square 1/cos square એટલે શું થાય શું થાય sec square થાય બરાબર તો ડાયરેક્ટ કરશો તો આપણે ઇન્ટુ માં આવી જાય તો ગુણાકારમાં થાય નહીં તો એક કામ કરાય અહીંયા ઉપર 1 મૂકી દેવાય અને 1 ની જગ્યાએ શું મૂકી દેવાનું તમારે અહીં જે 1 મૂકી દેવાનું શું મૂકી દેવાનું 1 અને 1 ની વેલ્યુ ઉલટી મૂકવાની કઈ મૂકવાની ભાઈ sin square x cos square x થાય કે ન થાય ભાઈ 1 એટલે sin square x cos square x થાય ને એમ કરી અને પછી બંનેને તમારે સેપરેટ આપી દેવાનું એટલે ડાયરેક્ટ આન્સર આવી જશે સેપરેટ આપી દો આના અપૂર્ણમાં આપશો sin કટ તો 1/cos square આમ આવશે 1/cos square x પ્લસ આના અપૂર્ણમાં આવશો cos કટ તો 1/sin square x dx આવશે બરાબર 1/cos square x એટલે sec square x અને 1/sin square એટલે cos x square x dx રેડી ક્લિયર તો આનો ફાઇનલ આન્સર શું હશે ભાઈ આનું સંકલન કરો અને આનું સંકલન કરો એ તમારો ફાઇનલ આન્સર થશે એટલે આનો આન્સર હું તમને અત્યારે આપતો નથી પણ આનો આન્સર તમારે કોમેન્ટ કરવાનો છે કે sec square x નું સંકલન અને cos x square x નું સંકલન શું થાય ને એ ક્લિયર વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ તો અહીં આપણું જે 7.2 છે એ આખું સ્વાધ્યાય પૂરું થાય છે જૂના વિડીયો ન જોયો તો ખાસ કરીને જોઈ લેજો એ જોશો તો જ તમને આઈડિયા આવશે કે આખું છે આપણે જે સ્વાધ્યાય કર્યું છે એ કઈ રીતના કરેલું છે બરાબર ખાસ કરીને આ 37મો દાખલો છે એમાં તમારે કેના બરાબર ટી લેવું ને એ તમારે એમાં શીખવાનું છે બરાબર અને આ જે એમસીક્યુ આપ્યા છે એ જો તમે આ બધાની પ્રેક્ટિસ કરેલી હશે ને તો એમસીક્યુ માં તમને ડાયરેક્ટ આન્સર ખબર પડી જશે ભાઈ કે આનો આન્સર છે ને આ જ આવે છે 1/t આવે તો log t જ આવે છે બરાબર પણ જેટલી વધારે પ્રેક્ટિસ કરશો ને એટલું તમને વધારે આવડી જશે તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ તમે જો આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું પણ ભૂલતા નહીં આવજો વિદ્યાર્થી મિત્રો જય હિન્દ જય ભારત